नमस्कार खबरदार गुजरात में आपनु स्वागत छे। दरेक क्राइम ना बनाओ ने लेने हूँ छू आयो छू डेनियल। सौथी पहला बात करीशु अमदावाद नी। अमदावाद ना भरत सोनी एंड फेमिली नु रुपया 10,000 करोड़ नु बोगस बिलिंग कौभांड सामे आवता चकचार मची गयो छे। भरत सोनी द्वारा परिवार ना सभ्य ना नामे 6 कंपनी बनावी रुपया 2,435 करोड़ ना बोगस बिल जनरेट करवामां आव्या हता। त्यारे कोण छे आ कौभांडी भरत सोनी, जोईए आ रिपोर्ट मां। બિલિંગ કૌભાંડ અમદાવાદમાંથી પકડાયું જીએસટી બિલિંગ કૌભાંડ। રૂપિયા 2,435.96 કરોડનું મસ મોટું જીએસટી કૌભાંડ। ભરત સોની એન્ડ ફેમિલીનું સામે આવ્યું બિલિંગ કૌભાંડ। સોનીએ પરિવારના નામે કરી કરોડોની હેરાફેરી। પરિવારના સભ્યોના નામે 6 કંપની બનાવી। આ કંપનીમાં રૂપિયા 2,435 કરોડના બોગસ બિલ જનરેટ કર્યા। સોના ચાંદી ડાયમંડના બોગસ બિલ જનરેટ કરતા હતા। મુંબઈ સુરતના 20થી વધુ સોની જ્વેલર્સના નામો ખુલ્યા। ટીવી સ્ક્રીન પર દેખાતા આ મહાશયને જરા ધ્યાનથી જુઓ। આ શખ્સનું નામ છે ભરત સોની। આ ભરત સોની છેલ્લા 10 વર્ષથી ખોટા બિલ બનાવી જીએસટીમાં લાખો રૂપિયાનું કૌભાંડ આચર્યું હતું। મહત્વનું છે કે સમગ્ર 2,435.96 કરોડના મસ મોટા જીએસટી કૌભાંડમાં ભરત સોનીએ તેમના પરિવારના નામે પણ કરોડો રૂપિયાની હેરાફેરી કરી હતી। ભરત સોની ઉપરાંત અન્ય કોણ છે આ પરિવારના સભ્યો, આવો જોઈએ। ભરત સોનીએ શરૂ કરેલી કંપનીઓ ઘનશ્યામ જ્વેલર્સ, માલિક ભરત સોની, કનિષ્કા જ્વેલર્સ, માલિક ભાવિન સોની પુત્ર, જ્વેલર્સ, માલિક દીપાલી નીતિન પાટડિયા પુત્રી, એનએસ જ્વેલર્સ, માલિક નીતિન સુરેશભાઈ પાટડિયા જમાઈ, એસએ ઓર્નામેન્ટ્સ, માલિક શ્વેતા આદર્શ પાટડિયા પુત્રી। આ જેટલા પણ નામો આપણે જોયા તે દરેકના નામે ભરત સોનીએ બોગસ કંપનીઓ શરૂ કરી હતી અને દરેક કંપનીના નામે આચર્યું જીએસટીના બોગસ બિલિંગનું કૌભાંડ। પરંતુ આ મહાશય સ્ટેટ જીએસટીના અધિકારીઓના સકંજામાં આવી ગયો છે। સેન્ટ્રલ જીએસટીના એન્ટી ઇવેઝન વિભાગના અધિકારીઓને માહિતી મળી હતી કે અમદાવાદના સોની બજારમાં મોટા પ્રમાણમાં બોગસ બિલિંગ કૌભાંડ ચાલી રહ્યું છે। તેમણે કૌભાંડના મુખ્ય સૂત્રધાર એવા ફોટામાં દેખાતા ભરત ભગવાનદાસ સોનીને શોધી કાઢ્યો હતો અને તેના તમામ આર્થિક વ્યવહારો અને અન્ય હલચલ પર વોચ ગોઠવી હતી અને તપાસ શરૂ થઈ કે તરત જ અધિકારીઓના ધ્યાને આવ્યું કે ભરત સોનીએ પોતાના અને પરિવારના સભ્યોના નામે 6 બોગસ કંપનીઓ બનાવી, તેના નામથી જ મોટા પ્રમાણમાં બોગસ ખરીદ વેચાણના બિલ જનરેટ કરી સરકાર પાસેથી ખોટી રીતે ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવવાનું શરૂ કરી દીધું। મહત્વનું છે કે ભરત સોનીએ 6 પેઢીના નામે અંદરોઅંદર જ 2,400 કરોડથી વધુના બોગસ બિલ જનરેટ કરી અને આ કૌભાંડ આચર્યું છે। તે અંદરોઅંદરની પેઢી સાથે બેન્કિંગ વ્યવહારો દર્શાવી અને બોગસ બિલ જનરેટ કરતો અને જેના આધારે તેણે 72.25 કરોડની બોગસ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી હતી। આરોપી ભરત સોનીના કૌભાંડ અંગે જીએસટી વિભાગનો અંદાજ છે કે તેણે 10,000 કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ આચરી અને 300 કરોડની બનાવટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી છે। હવે આ અંગે મોટા ખુલાસા આગામી દિવસોમાં થાય તેવી સંભાવનાઓ છે। ગુનેગાર ગમે તેટલો ચાલક કેમ ન હોય, પરંતુ તે એક ને એક દિવસ પોલીસના સકંજામાં આવી જ જતો હોય છે। થોડા દિવસ પહેલા અમદાવાદમાં એક લૂંટની કેસ બન્યો હતો। આ કેસમાં
જે પણ તસ્કરો હતો એ તસ્કરોને કૃષ્ણનગર પોલીસે ઝડપી લીધા છે. ત્યારે શું હતો બનાવ જોઈએ. સકંજામાં લૂંટારું ગેંગ. પહેલા પાન મસાલાના વેપારીની દુકાનમાં કરી લૂંટ. બાદમાં જ્વેલર્સના માલિકને પણ કર્યો ટાર્ગેટ. ફાયરિંગ કરીને આપ્યો લૂંટને અંજામ. સીસીટીવીના આધારે પોલીસે કરી ધરપકડ. આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી. પોલીસના સકંજામાં ઉભેલા આ પાંચેય આરોપીઓને ધ્યાનથી જુઓ. આ એ જ આરોપીઓ છે જેમણે અમદાવાદના કૃષ્ણનગર અને નિકોલ જેવા ભરચક વિસ્તારમાં લૂંટને અંજામ આપ્યો હતો. બે દિવસ પહેલા આ આરોપીઓએ લૂંટને અંજામ આપ્યો હતો, જેમાં પહેલા તેમણે પાન મસાલાના હોલસેલ વેપારીને ત્યાં લૂંટ કરી હતી અને બાદમાં જ્વેલર્સના માલિકને પણ લૂંટનો શિકાર બનાવ્યો હતો. નવાઈની વાત તો એ છે કે આરોપીઓએ લૂંટને અંજામ આપવા માટે એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું, પરંતુ આજે આ તમામને તેમની કરતૂતને કારણે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. અમારા જે પીએસઆઈ હતા, એસપી ગોઈલ, એસજે વાઘેલા, પીએન બરવાળ, આરે જાડા અને એસજે દેસાઈ, આ પાંચે પીએસઆઈ ની ટીમે ભેગા થઈને આ બધાને અમે એક દિવસે પાંચ તારીખે ઝડપી લીધા. ત્યારબાદ આરોપીની પૂછપરછમાં નીકળ્યું કે જે આ રાજવીરસિંહ ગોર છે અને ભય સત્યેન્દ્રસિંહ ગોર, આ લોકો કેટરસનો ધંધો કરતા હતા છેલ્લા છ સાત વર્ષથી, અને એની સાથે એનો એક મિત્ર હતો સુગેન્દ્રસિંહ, આ પણ એના ધંધા સાથે સંકળાયેલો હતો. રાજવીરસિંહ બિજનરસિંહ ગોર એ રિક્ષા પણ ચલાવતો હતો, છૂટક તમામ જગ્યાએ સામાન પણ આપવા જતો હતો. આ સામાન આપવા આ બધાને નુકસાન થયેલું છેલ્લા આ એક દોઢ વર્ષમાં 2-4 લાખ રૂપિયાનું, અને જે સુગેન્દ્રસિંહ છે એને જુગારમારી ટેવડા હિસાબે એને બી રૂપિયાનું નુકસાન થયેલું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તપાસ આરંભી હતી અને સીસીટીવીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓ સુધી પહોંચી જ ગઈ. ઝડપાયેલા પાંચેય આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસીઓ હોવાનું સામે આવ્યું છે અને આરોપીઓની ધરપકડ બાદ તેમણે એવી કબૂલાત કરી છે કે તેઓ કેટરિંગનો ધંધો કરે છે, સાથે જ રિક્ષા પણ ચલાવે છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓને ધંધામાં નુકસાન જતા તેમણે લૂંટનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ જે રીતે આ શખ્સોએ ફાયરિંગ કરીને લૂંટને અંજામ આપ્યો હતો તે જોઈને હજુ પણ સ્થાનિક વેપારીઓમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. નક્કી કર્યો પ્લાન કે આપણે કોઈ દુકાનમાં ચોરી કરી લૂંટ કરીએ અને એટલા રાજપરસિંહ ગોળ છે એના બનેવી છે બબલુસિંહ બુદ્ધિસિંહનો કોન્ટેક્ટ કર્યો, ફોન કરીને બુદ્ધિસિંહને કીધું કે આવો અમારે કામ કરવું છે, તમે ત્યાંથી માણસ લઈ આવે. બુદ્ધિસિંહ પરિવારે બે માણસનો કોન્ટેક્ટ કરેલો, એક ફોજી જે સુધીર ફોજી છે લખાણ ચંપા, કે આ ત્રણ જણા આવ્યા યુપીથી, આ બધા પાંચે જણા ભેગા થાય, પાંચે જણા ભેગા થઈને નક્કી કર્યું કે હવે આપણે આ ચોરીને લૂંટ કરીશું. એટલે પહેલા દિવસે જે નરોડાની અંદર છે ત્યાં કૃષ્ણનગરની હદમાં આ લોકો ચોરેલું, જે સવારે લોકો બાઇક ચોર્યું, બાઇક ચોર્યા પછી જે જગ્યાએ ચોરી કરી ત્યાં અગાઉ રાજવીર ત્યાં માલ આપવા જતો હતો, ચૂનાની પડી કે કેવો આપે, એને ખ્યાલ હતો કે આ જગ્યાએ અમે જઈશું તો આપણે 1-2 લાખ રૂપિયા રોકડ મળી રહેશે. એટલે આ લોકો પહેલો પ્લાન કર્યો ત્યાં સુકેન્દ્ર સિવાયના બુદ્ધેશસિંહ ને લખન ચમાર ત્યાં હાજર રહેલા, એ સિવાયના તમામ આરોપીએ ત્યાં કૃષ્ણનગરની ત્યાં ગાયત્રી ટ્રેડર્સમાં લૂંટ કરી આખો પ્લાન કર્યો કે આ નિકોલ વિસ્તારમાં અમે સોનીની દુકાન લૂંટીએ. એ સોનીની દુકાન લૂંટવા માટે આ બધા જ નીકળ્યા. એમાં સગંદ્રસિંહ છે, એનો ભાઈ છે, એ રિક્ષા અને બાઇક પર વોચમાં હતા અને બાકી બે ચોરેલા બાઇકમાં ચારે ચાર જણા ત્યાં નિકોલ સોની દુકાનમાં ગયા, ત્યાં સોની પર હુમલો કર્યો અને ત્યાં એમના પાસેથી લૂંટ કરી. આ લૂંટ કર્યા પછી સુધીર, બબલુસિંહ અને લખન ચમાર એ લોકો યુપી જવા રવાના થઈ ગયા. તમામ આરોપીને અમે ધરપકડ કરી છે. આ જે સુધીર જે ફોજી છે મુખ્ય આરોપી, એને પકડવા માટે અમારી ટીમ લાગેલી છે. સુધીર ફોજી અગાઉ આથી 2013માં એક મર્ડર પણ કરેલું છે, દિલ્હીમાં પણ લૂંટો બી કરેલો છે, એટલે મુખ્ય આરોપી એ છે. એ જ લઈને આવ્યો તો કટ્ટુને, એને પકડવાની અમારી તજવીજ ચાલુ છે. લૂંટ કરવા માટે મુંબઈથી અમદાવાદ આવ્યા. અમદાવાદ આવીને પહેલા બાઇક ચોરી કરી, લૂંટને અંજામ આપવા માટે કરી બાઇકની ચોરી. જી હા, સાંભળીને તમે પણ ચોકી જશો કે આરોપીઓ મુંબઈ તેમજ ઉત્તર પ્રદેશથી લૂંટને અંજામ આપવા માટે છેક અમદાવાદ સુધી આવ્યા હતા અને તેમણે પોલીસ સમક્ષ એવી કબૂલાત કરી છે કે લૂંટને અંજામ આપવા માટે પહેલા એક બાઇક પણ ચોરી હતી અને બાદમાં તેમણે પાન મસાલાના વેપારીને ત્યાં લૂંટ કરી, પરંતુ એ લૂંટમાં તેમણે જોઈએ એટલા રૂપિયા નહોતા મળ્યા.
અને તેના કારણે બીજા દિવસે ફરી વખત તેમણે જ્વેલર્સના વેપારીને ત્યાં લૂંટને અંજામ આપ્યો। બાદમાં ત્યાંથી તેઓ પરત તેમના વતન ઉત્તર પ્રદેશ અને મુંબઈ ભાગી ગયા હતા। સમગ્ર મામલે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ હિસ્ટ્રી શીટર છે અને તેમણે અગાઉ પણ લૂંટ અને હત્યા જેવા ગંભીર ગુનાઓને અંજામ આપ્યો છે। આરોપીઓ લૂંટને અંજામ આપીને મુંબઈ તેમજ યુપીમાં ભાગી ગયા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ એક્શન મોડમાં આવી ગઈ અને ત્યાં જઈને આરોપીઓને દબોચી લીધા। જો કે આ લૂંટનો મુખ્ય આરોપી સુધીર હજુ પણ ફરાર છે અને તેને ઝડપી લેવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે। હાર્દિક રાવલ, ઓરિકા ન્યૂઝ, અમદાવાદ। વડોદરા શહેરના ખોડિયાર નગર નજીક બ્રહ્મનગર પાસેના ખુલ્લા મેદાનમાં કલર કામ કરતા યુવાનને લેબર કોન્ટ્રાક્ટરે લોખંડની પાઇપમાં કાન નીચે મારી દેતા મોતને ઘાત ઉતારી દીધો। કલર કામ કરનાર યુવાન લેબર કોન્ટ્રાક્ટરની દીકરી ઉપર નજર બગાડતો હોવાનો લેબર કોન્ટ્રાક્ટરે આક્ષેપ કર્યો હતો। આ સમગ્ર ઘટના પોલીસ તપાસમાં આવી અને પોલીસે તપાસ કરતા એવું સાબિત થયું કે ત્યારે આ જે કોન્ટ્રાક્ટર હતો એણે જ એમના મજૂરોને લોખંડની પાઇપ મારી દીધી અને મોતને ઘાટ ઉતારી દીધો। ત્યારે કોણ છે આ માસૂમ મજૂરની હત્યા કરનાર કોન્ટ્રાક્ટર, જોઈએ આ રિપોર્ટમાં। કલરકામ કરતા મજૂરની હત્યા, વડોદરામાં કલરકામ કરતા મજૂરની કરાઈ હત્યા, લોખંડની પાઇપ મારી કરાઈ હત્યા, કોન્ટ્રાક્ટરની દીકરી પર યુવકની નજર બગડતા કરાઈ હત્યા। તારીખ 6 જાન્યુઆરીના રોજ બ્રહ્માનગર પાસેના ખુલ્લા મેદાનમાં સીતારામનગરમાં રહેતા અને કલરકામ કરતા અનિલ યાદવ નામના યુવાનની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી। હરણી પોલીસે આ બનાવ અંગે અજાણ્યા હત્યારાઓ સામે ખૂનનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી હતી। અનિલ યાદવની હત્યાનો ભેદ ઉકેલવા ડીસીપી લખબીરસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ હરણી પોલીસ મથકના પીઆઈ આરએસ બારિયાએ અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને ઝડપી પાડવા તપાસનો દોર શરૂ કર્યો હતો। હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બ્રહ્માનગર ખાતે ખુલ્લા મેદાનમાંથી ગઈકાલ તારીખ 6/1/2021ના રોજ મૃતદેહ મળી આવેલ। તે મૃતદેહની તપાસ કરતા મૃતક અનિલ યાદવ નામનો વ્યક્તિ હોવાનું તપાસ દરમિયાન ખુલવા પામેલું। મૃતક વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં કલરકામમાં મજૂરી પર જતો હોવાનું જાણવા મળેલું। આ ખૂનના ગુનાની તપાસ માટે હરણી પોલીસ સ્ટેશન તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી મરણ જનારના ઇતિહાસ બાબતની તપાસ કરવામાં આવેલી, તેમજ હત્યાનો હેતુ શું છે તે અંગે વિવિધ પાસાઓની તપાસ કરી અલગ અલગ સસ્પેક્ટ્સ રાઉન્ડઅપ કરવામાં આવેલા। તપાસ દરમિયાન પોલીસે અનિલ યાદવની સાથે સંપર્ક ધરાવતા બ્રિજલાલ તિવારી સહિત અન્ય લોકોની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરી હતી। પોલીસની પૂછપરછમાં બ્રિજલાલ તિવારી ભાંગી પડ્યો હતો અને તેણે અનિલ યાદવની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી। મોતને ઘાટ ઉતારાયેલ અનિલ યાદવ અને બ્રિજલાલ તિવારી વચ્ચે ધંધાકીય સંબંધો હતા। આથી અનિલ યાદવ અવારનવાર લેબર કોન્ટ્રાક્ટરના ઘરે પણ જતો હતો। એ સમયે અનિલ યાદવ લેબર કોન્ટ્રાક્ટરની દીકરી પર નજર બગાડતો હતો। તપાસ દરમિયાન બ્રિજલાલ ઉર્ફ પંડિત તિવારી નામની વ્યક્તિ દ્વારા મૃતકની લોખંડના પાઇપ વડે હત્યા કરવામાં આવેલ હોવાનું તપાસ દરમિયાન ખુલવા પામેલ છે। આરોપીને હાલમાં અટક કરી COVID-19 ટેસ્ટ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે। આમ બ્રિજલાલ તિવારી દ્વારા મૃતકને પાઇપ મારી હત્યા નિપજાવેલ છે। તપાસ દરમિયાન મૃતક આરોપીની દીકરી સાથે આડા સંબંધ ધરાવવા માટે પ્રક્રિયા કરતો હોય, તેમજ તેની ચારિત્ર્ય અંગેની બદદાનત હોવાથી આરોપી દ્વારા મૃતકની હત્યા નિપજાવેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે। અનિલ યાદવ દીકરી પર નજર બગાડતો હોવાની જાણ લેબર કોન્ટ્રાક્ટર બ્રિજલાલ તિવારીને થતા તેણે તેને સમજાવ્યો હતો। તેમ છતાં અનિલ યાદવ પોતાની આદત ભૂલ્યો ન હતો। 2 દિવસ પહેલા બ્રિજલાલ તિવારીના પુત્રનો જન્મદિવસ હતો,
એ દિવસે અનિલ યાદવ તેમના ઘરે ધસી ગયો હતો અને ઝઘડો કરી બેફામ અપશબ્દો બોલ્યા હતા, જેના કારણે બ્રિજલાલ તિવારી રોષે ભરાયો હતો. રાત્રિના સમયે અનિલ યાદવ બ્રહ્માનગરની પાછળ ખુલ્લા મેદાનમાં બેઠો હોવાની જાણ થતા તે ઘરેથી લોખંડની પાઇપ લઈને પહોંચી ગયો અને અનિલ યાદવના કાનની નીચે તેણે લોખંડની પાઇપથી ઘા ઝીક્યો. લોખંડની પાઇપનો ઘા વાગતા જ અનિલ યાદવ સ્થળ પર જ મોતને ભેટ્યો. ત્યારે પોલીસે બ્રિજલાલ તિવારીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, ઓરિકા ન્યૂઝ, ગુજરાત. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ઓભેલ ગામે જમીન બારોબાર પચાવી પાડી જમીન સંપાદનના રૂપિયા 2 કરોડ બારોબાર ચાવ કરી જવાનો એક વધુ કિસ્સો સામે આવ્યો છે. જમીન પચાવી પાડવાની માહિતી મૂળ માલિકને ખબર પડતા જમીન માલિકે જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી છે. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ આ રિપોર્ટમાં. અંભેલ ગામે જમીન પચાવી પાડવાનો મામલો, 2 કરોડ ચાવ કર્યા હોવાનો મામલો, જમીન પચાવી પાડવાની માહિતી મળતા કરાઈ ફરિયાદ, જમીનના મૂળ માલિક દ્વારા કલેક્ટરને ફરિયાદ, લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરવામાં આવી. કોણ છે જમીનના ખોટા પુરાવા રજૂ કરનાર? ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અંભેલ ગામે ખોટા પુરાવા ઉભા કરી જમીન પચાવી પાડવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઉકાવ ખાતે રહેતા મનુ વસાવા તંત્રના મેળાપીપણામાં આ જમીન પચાવી પાડી જમીન સંપાદનના રૂપિયા 2 કરોડ ચાવ કરી ગયો હોવાનો આક્ષેપ કરાયો છે. આ સમગ્ર કૌભાંડ સામે આવતા જમીનના મૂળ માલિક અને વારસદાર દ્વારા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. મહત્વનું છે કે અંભેલ ગામના તત્કાલીન તલાટી, તત્કાલીન મામલતદાર, નાયબ મામલતદાર અને ઉકાઈ ઉર્જા કોલોની ખાતે રહેતા મુખ્ય સૂત્રધાર સહિત 9 લોકો સામે જિલ્લા કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરવામાં આવી છે. વાઘોડિયાના પવલેપુર ગામના ઝવેરીબેન વણાસી, રસિકભાઈ વસાવા, લીલાબેન વસાવા અને મીનાબેન વસાવાએ જિલ્લા કલેક્ટરને આપેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમની બાપ દાદાની જમીન વાગરા તાલુકાના અંભેલ ખાતે આવેલી છે, જેના સીધી લીટીના વારસદારો તેઓ છે. 7/12 પણ તેમના નામ છે. આ જમીન ગણોત ધારા હેઠળ તેમના બાપ દાદાને મળેલી હતી. આમ છતાં ઉકાઈની ઉર્જા કોલોની ખાતે રહેતા મનુ ચુનીલાલ વસાવાએ અંભેલ ગામના તલાટી, તત્કાલીન મામલતદાર, નાયબ મામલતદાર સહિત અન્ય 8 લોકો સાથે મળીને ખોટા પુરાવા ઉભા કરી ખોટા સહી અંગૂઠાના નિશાન કરી જમીન પોતાના નામ પર કરાવી લીધી હતી. તાજેતરમાં આ જમીનનું સંપાદન થતા મૂળ માલિકોને જાણ થઈ અને તેની જાણ થતા GIDC માં તપાસ કરવામાં આવી અને સમગ્ર કિસ્સો બહાર આવ્યો. મનુ વસાવાએ GIDC પાસેથી બારોબાર રૂપિયા 2 કરોડ ઉપરાંતનો ચેક મેળવી નાણાં ચાવ કરી લીધા હતા, જેમાં ન્યાય મેળવવા ઉપરાંત ખોટા પુરાવા ઉભા કરી જમીન પચાવી પાડી રૂપિયા 2 કરોડથી વધુની રકમ ચાવ કરનાર મનુ વસાવા સહિત તત્કાલીન તલાટી, નાયબ મામલતદાર, મામલતદાર તથા પંચોમાં પાલુ પટેલ, ઠાકોરભાઈ પ્રભુરામ, ભીખુભાઈ પટેલ, નગીન પરમાર તથા ડાહિયાભાઈ ભાણાભાઈ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાય છે. વાગરા તાલુકાનું અંભેલ ગામ આવેલું છે. આ અંભેલ ગામની અંદર રેવન્યુ સર્વે નંબર 239 73 રબલથી નિયંત્રિત 70 પ્રકારની જમીન, કે જે જમીનમાં જે તે સમયના તલાટી મામલતદાર અને મહેસૂલ નાયબ મામલતદારે ભેગા મળીને કોઈપણ જાતના દસ્તાવેજ વગર આ જમીન ત્રાહિત વ્યક્તિના નામ પર કરી દેવામાં આવેલી છે. મનુ ચુનીલાલ વસાવાના નામ પર આ જમીન કરી દેવામાં આવેલી છે. કોઈ પણ જાતનો દસ્તાવેજ નથી કે જે પણ આ ડોક્યુમેન્ટ્સ ઊભા કરવામાં આવેલા છે, ડોક્યુમેન્ટ્સની સહી સિક્કાવાળી નકલ અમે મામલતદાર ઓફિસમાંથી કઢાવી તો 2773 નંબરની એન્ટ્રીથી મનુ ચુનીલાલનું નામ દાખલ થયેલું છે, પરંતુ એ એન્ટ્રીની અંદર કોઈ વેચાણ દસ્તાવેજ નથી કે કોઈ વેચાણ કરાર નથી કે બીજું કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ્સ નથી. અને આ 73AA જમીન વેચાણ દસ્તાવેજ વગર ત્રાહિત વ્યક્તિના નામ પર થઈ શકે નહીં, અને એના માટે 73AA માટે કલેક્ટરની પરવાનગી લેવામાં આવે તો એ પરવાનગી પણ લેવામાં નથી આવી. અને આ જમીન GIDC માં સંપાદન કરવામાં આવેલી ત્યારે આ જમીનના મૂળ જમીન માલિકો છે એમને ખબર પડી કે ભાઈ આ જમીન તમારી છે અને સંપાદન કરવામાં આવેલી છે GIDC ની અંદર,
तो खबर पड़ी कि भाई आ जमीन तो मनु चुनीलाना नाम पर है एट्ले तमने पैसा मिले नही એટલે આ માટે 2 કરોડ 45 લાખ રૂપિયા મનુ ચુનીલાલે ખોટી રીતના ગેરકાયદેસર રીતે નામ દાખલ કરાવીને જમીન માલિક બનીને એના ખાતે કરી લીધા છે। આ સમગ્ર મામલામાં આગળ વાત કરીએ તો ફરિયાદની બીકે મનુ વસાવાએ જમીન માલિકના વારસદારોને રૂપિયા 96 લાખ આપવાની તૈયારી પણ બતાવી હતી। જમીનના મૂળ માલિકોને તેમની સાથે થયેલી છેતરપિંડીની જાણ થતા તેમણે કાયદેસરની કાર્યવાહી માટે તૈયારી કરતા ફરિયાદ દાખલ થવાના ભયથી મનુ વસાવાએ મૂળ માલિકોને જમીન વળતરના રૂપિયા 96 લાખ આપવાની તૈયારી પણ દર્શાવી હતી। જમીન સંપાદન અધિકારી GIDC ને જમીન માલિકોએ વાંધા અરજી આપી હતી, એ વાંધા અરજી પણ સાંભળવામાં નથી આવી અને એ આ જમીનનો ચેક મનુ ચુનીલાને આપી દેવામાં આવેલો છે। ત્યાર પછી મનુ ચુનીલાને ખબર પડી કે આ મારી સામે FIR થશે કે બીજો કોઈ ગુનો દાખલ થશે એટલે મનુ ચુનીલાલે બાંહેધરી ખત લખી આપેલું છે। આ બાંહેધરી ખત વાગરાના નોટરી રૂબરૂ કરી આપેલું છે અને એણે એવું કીધું કે ભાઈ મારે તમને 92 લાખ રૂપિયા આપી દઈશ પણ હવે તમે બીજું કાંઈ કરતા નહીં। આ બાંહેધરી ખત લખી આપ્યા પછી પણ મનુ ચુનીલાલે આજે 1 પણ રૂપિયો આ જમીન માલિકોને આપવામાં આવ્યો નથી એટલે આ જમીન માલિકો હાથે લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ ગુનો બન્યો છે। આ જમીન ખોટી રીતના પચાવી પાડવામાં આવેલી છે અને જે તે સમયના તલાટી નાયબ મામલતદાર મેસુ અને મામલતદારની મેળાપીપણામાં આ જમીન મનુ ચુનીલાના નામ પર કરેલી છે એટલે આ તમામ સામાવાળા નંબર 1 થી 9 ની વિરુદ્ધમાં અમે આજે કલેક્ટર સાહેબ ભરૂચને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવા માટે આવેલા છે। ખોટા દસ્તાવેજો ઉભા કરી જમીન પડાવી લેવા સાથે જમીન સંપાદનની જાણ થતા વારસાઈથી જમીનની માલિકી મેળવનાર ઝવેરીબેન વણાસી અને તેમના દીકરા દીકરીએ GIDC ની કચેરીમાં વળતરનો ચેક મનુ વસાવાને આપવા સામે વાંધા અરજી આપી હતી। આમ છતાં GIDC એ મનુ વસાવાને રૂપિયા 2 કરોડ ઉપરાંતનો ચેક આપ્યો હોવાનો ઉલ્લેખ પણ ફરિયાદમાં કરવામાં આવ્યો છે। ત્યારે GIDC ના જમીન સંપાદન અધિકારીની ભૂમિકા સામે પણ સવાલ ઉઠી રહ્યા છે। જગદીશ પરમાર, ઓરિકા ન્યૂઝ, ભરૂચ। તો ખબરદાર ગુજરાતમાં આજે બસ એટલું જ। આપ ખબરદાર ગુજરાતની દરેક ઘટનાઓ જોવા માટે દરરોજ જોતા રહો 10:30 કલાકે ખબરદાર ગુજરાત। મને આપશો રજા, નમસ્કાર।